વેલકમ ટુ આઈ સ્ટિચિંગ ગુજરાતી ચેનલ. આજની વિડીયોમાં આપણે ખૂબ જ સિમ્પલ રીતે ટસલ અથવા લટકણ બનાવતા શીખીશું. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. આ રીતનું આપણે લટકણ બનાવીશું. એને માટે આપણે કાર્ડબોર્ડ લઈશું અને હું એન્કરના દોરાની મદદથી ટસલ બનાવું છું. તમે કોઈ પણ દોરાનો યુઝ કરી શકો છો. અગર તમારે લાંબુ ટસલ બનાવવું હોય તો તમારે કાર્ડબોર્ડની લંબાઈ વધારે લેવાની છે. અને જો તમારે થીક ટસલ બનાવવું હોય એટલે કે થોડું જાડું ટસલ બનાવવું હોય તો તમારે વધારે રાઉન્ડ રેપ કરવાના છે. હું અહીંયા 8 થી 9 રાઉન્ડ રેપ કરું છું. અને પછી હું આ દોરો કાપી લઈશ. તમે અગર વધારે દોરા રેપ કરશો તો તમારું ટસલ થોડું જાડું બનશે અને ઓછા રેપ કરશો તો થોડું પાતળું બનશે. આ રીતે આપણે બનાવી લઈએ. પછી આપણે મેચિંગ દોરો લેવાનો છે ડબલ. બરાબર વચ્ચે આપણે આ રીતે એક ગાંઠ લગાવવાની છે. હવે આપણે આ જ દોરાની મદદથી નીચે થોડું 1 સેન્ટીમીટર નીચે ફરી પાછું આ રીતે દોરાને રેપ કરીશું. અને પછી અહીંયા આપણે 3 ગાંઠ મારીશું. આ રીતે 3 થી 4 ગાંઠ મારીશું આપણે, જેથી આપણો દોરો ફિક્સ થઈ જાય. આ રીતે પણ તમે ગાંઠ મારી શકો છો. આ રીતે આપણી બધી ગાંઠ ભરાઈ જાય પછી જે એક્સ્ટ્રા દોરો છે એને આપણે કાપી લેવાનો. અને આ વચ્ચેથી આપણા જે દોરા બંધ છે એને ઓપન કરી લેવાના છે. અને જે વધારાના દોરા આ રીતે આપણે નીકળે તેને આપણે ટ્રીમ કરી લેવાના છે. આ રીતે આપણું ટસર રેડી છે. તમે જોઈ શકો છો. Please subscribe my channel and press bell icon so you get new video notification. Thank you for watching. Keep watching.